સંખ્યા બેકી હોવી જોઈએ. સૌથી પહેલા જો આપણે કોઈ પણ સંખ્યા મેળવવી હોય કે જે આ ત્રણેય સંખ્યા વડે વિભાજ્ય હોય એવી 3 અંકની સૌથી નાની સંખ્યા શોધવી હોય તો પહેલા આ સંખ્યાનો આપણે લસા મેળવવો પડે. એટલે 4, 6 અને 12 નો લસા શોધીશું. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે આને આપણે 2 વડે ભાગી શકીએ. 2 2 4 4 જેવો બીજો 2 3 6 2 6 12 2 ભાગ પડે. 2 1 2 3 નો ભાગ ન પડે. 2 3 6 3 નો ભાગ પડે. બીજું બધે 1 1 1 એ મળી જાય એટલે આપણને લસા મળી ગયો. એટલે 4 6 અને 12 નો લસા કયો મળ્યો? 2 2 4 ગુણ્યા 3 4 તેરી 12. હવે આપણે સૌથી નાની સંખ્યા કીધી 3 અંકની સૌથી નાની સંખ્યા. 3 અંકોની સૌથી નાની સંખ્યા કઈ હોય? 100 છે. તેથી આપણે 100 ને 12 વડે ભાગવાના. 12 8 4 વચ્ચે શેષ કેટલી બધી? 4. હવે આપણે મેળવવાનું શું કે જે આપણને લસા મળ્યો છે એ લસા વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાતા હોવો જોઈએ. શેષ ન વધવી જોઈએ. અહીં તો શેષ વધે છે. તો મેળવવી હોય તો કેવી રીતે મેળવવાની? તો કે 3 અંકોની સંખ્યા જે લસા વડે ભાગી શકાય. તો એ મેળવવા માટે તમારે પહેલા શું કરવાનું? તો કે આપેલી સંખ્યા 100 માંથી 4 ને બાદ કરવાનો ને એમાં આપણે લસા ઉમેરવાનો. તો કે 100 માંથી 4 બાદ કરો એટલે 96 મળે ને 96 માં 12 ઉમેરો કેટલા મળશે? 108. તો નાનામાં નાની 3 અંકની કઈ સંખ્યા મળશે? તો કે 108 ને આપેલી ત્રણેય સંખ્યા વડે ભાગી શકાય છે. આવી રીતે ગણતરી કરવાની છે. ભાગ પડતા હોય તો એની નિસરણી પૂરેપૂરી કરવાની છે. પછી મળેલી સંખ્યા એટલે કે સૌથી નાની સંખ્યા 100 છે. એમાંથી વધતી શેષ અહીંયા તો 4 વધે છે. કાલે આપણે દાખલો ગણ્યો તો એમાંય 4 વધી હતી. એની પહેલા આપણે દાખલો ગણ્યો એમાંય 4 વધી હતી. તો ટૂંકમાં 4 જ મળે એવું નથી. કોઈ પણ શેષ તરીકે સંખ્યા મળે. દાખલા તરીકે 8 મળે, 5 મળે, જે કોઈ મળે એ શેષને આપણે આમાંથી બાદ કરવાની છે. ટૂંકમાં તમારે એ યાદ રાખવાનું કે આમાંથી શેષ બાદ કરવાની છે અને એમાં પછી આપણે લસાનો ઉમેરો કરીએ અને જે સંખ્યા આપણને મળે તે સંખ્યા વિભાજ્ય સંખ્યા મળે. સમજાય છે?